એક્ઝામ્પલ 90 થી 90 ની વચ્ચે ફર્સ્ટ રેડિયો ઇન્વેન્ટ કર્યો હશે, બરોબર. પછી શું ઇન્વેન્ટ થયું તો કે ફોન ઇન્વેન્ટ થયા. ફોન પહેલા નોકિયાના ફોન આવતા હતા, પછી એની અંદર અમુક એપ્લિકેશન ઇન્વેન્ટ થઈ. અત્યારે એન્ડ્રોઇડ એપ્લિકેશન ની અંદર ઘણા બધા સોફ્ટવેર આવે છે. તમારે આખા ફોન ની અંદર જ તમારે આખું વર્લ્ડ આવી જાય છે. જેમ કે આપણે કઈ પણ શોપિંગ કરવી છે, એમેઝોન છે, બરોબર. પછી એવી રીતે કઈ પણ પેમેન્ટ કરવું છે અથવા તો કોઈને રૂપીઝ ટ્રાન્સફર કરવા છે તો આપણને ઓનલાઈન બેંક ફેસિલિટી પણ આપણને ફોન પ્રોવાઈડ કરે છે. તો ફોન ની અંદર ઘણા બધા આપણને ઓપન ચેલેન્જ આપે છે કે તમારી પાસે કઈ સ્ટુડન્ટ પાસે છે કઈ નવી વસ્તુ ન્યૂ આઈડિયા છે તો ડેવલપમેન્ટ માટેની આપણી પાસે ટીમ છે જ. તમે તમારી મિનિસ્ટ્રી 2017 થી ઘણા બધા સ્કીમ આપણને પ્રોવાઈડ કરી છે ઓનલાઈન ઇનોવેશન મોડેલ માટે કે આપણે ઇન્ડિયાની અંદર ગ્લોબલ ઇન્ડિયા બનાવવા માટે કે કોઈ પાસે કઈ પણ ચેલેન્જ આપ્યો છે આપણને રિયલ લાઈફના પ્રોબ્લેમને સોલ્વ કરવાનો. કોઈ રિયલ લાઈફ પ્રોબ્લેમ છે તો એમસી બહાર પાડે છે. એના ઉપર પણ અલગ અલગ જોબ છે. ક્રિટિકલ થિંકિંગ, ક્રિટિકલ એટલે આ ક્રુશિયલ માઇન્ડ હોવો જોઈએ જે નાના ચાઇલ્ડ નો હોય. એના ક્વેશ્ચન કેમ કમ્પ્લીટ જ ન થાય, એક પછી એક ક્વેશ્ચન જનરેટ થાય રાખે એમ આપણે કોઈ પણ આર્ગ્યુમેન્ટને એક્સેપ્ટ નથી કરવાનું. પણ આપણા ક્રિટિકલ થિંકિંગ કેવો હોવો જોઈએ, માઇન્ડ કન્ટિન્યુઅસલી ક્વેશ્ચન આપણને અરાઇઝ થવા જોઈએ. આના પછી શું થયું અથવા આ કેવી રીતે થયું છે, કોઈ નવો આઈડિયા છે, કોઈ પણ પ્રોબ્લેમ રિલેટેડ તો શું કરવાનું, ડેફિનેશન તમારે આપવાનું. તો આપણે અત્યારે ડિઝાઇન થિંકિંગ એના ઉપર જોશું. તો ફર્સ્ટ નરેન્દ્ર મોદી એવું કહે છે મેક યોર ડ્રીમ ગ્લોબલ, ડોન્ટ કીપ ધેમ લોકલ, લેટેસ્ટ ઇનોવેટ ફોર ઇન્ડિયા ફ્રોમ ઇન્ડિયા. આ સ્લોગન લગભગ બધાએ સાંભળ્યું છે. કોઈ જો ઇનોવેશન ના વિડિયો ભૂલથી જોયા હોય તો આ સ્લોગન સાંભળ્યું હશે કે ઓલવેઝ આપણે પીએમ સર એવું કહે છે મેક યોર ડ્રીમ ગ્લોબલ. કપિલા યુક્તિ આ બધી ચીજો છે અલગ અલગ ડિફરન્ટ એક્ટિવિટી છે જેની અંદર તમે તમારા પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ કોઈ પણ રિયલ પ્રોબ્લેમ આપે છે ગવર્નમેન્ટ તો તમે એને સબમિટ કરાવી શકો છો, એનું સોલ્યુશન આપી શકો છો, સોસાયટીને હેલ્પફુલ થઈ શકો છો, બરાબર. અને તમારી માટે નવું ઇન્વેન્ટ કરવાનો કોઈ ચાન્સ તમને કોઈ ઓપોર્ચ્યુનિટી મળે છે કોઈ પણ નવી વસ્તુ ઇન્વેન્ટ કરવા માટે. તો એના માટે સ્કીમ કઈ હતી, ફર્સ્ટ સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન જે 2017 થી નરેન્દ્ર મોદીએ ચાલુ કરી હતી 2017 થી. અત્યારે એનું 5th એડિશન આવશે. આ વખતે 2022 માં 26 જાન્યુઆરી 2022 માં 5th એડિશન છે સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન, જેની અંદર ઓપન ચેલેન્જ આપે છે તમને, ઓપન ઇનોવેશન ચેલેન્જ. તમારી પાસે કોઈ નવું ઇન્વેન્ટ છે, નવો આઈડિયા છે તો તમારે સબમિટ કરવાનો અને અમુક રિયલ લાઈફની પ્રોબ્લેમ ડેફિનેશન આપે જ છે કે એનું તમારી પાસે કોઈ સોલ્યુશન છે, કોઈ સોફ્ટવેરમાં તમે એનું સૌથી 12 ધોરણના છોકરાઓને નહીં, આઈઆઈસીમાં સ્પેશિયલી જે હાયર એજ્યુકેશન સ્ટુડન્ટ છે એ લોકોને ચાન્સ આપ્યો છે કોઈ પણ નવી વસ્તુ, કોઈ પણ ન્યૂ ઇનોવેટિવ આઈડિયા સાથે લઈ આવવાનું, બરોબર. કોઈ પણ ન્યૂ ઇનોવેટિવ આઈડિયા બહાર લઈ આવવાનું. તો તમારી પાસે કોઈ એવો આઈડિયા હશે વિચારજો, બરોબર. ક્રિટિકલ થિંકિંગ આવે. આપણે કીધું ને ક્રિટિકલ થિંકિંગ એટલે આપણને ક્વેશ્ચન છે એ પૂરા જ ન થવાના. આ વસ્તુ બની તો કેવી રીતે બની, કોઈ પણ આર્ગ્યુમેન્ટને એક્સેપ્ટ નથી કરી લેવાનું, બાદ થઈ ગયો એટલે ફૂલ સ્ટોપ. કેવી રીતે બન્યું, કઈ રીતે થયું, ક્યાંથી આવ્યું, અથવા તો એના નેગેટિવ આસ્પેક્ટ છે, એની ઇફેક્ટ છે, આ બધા ક્વેશ્ચન તમને અરાઇઝ થવા જોઈએ. એને કહેવાય ક્રિટિકલ થિંકિંગ. નેક્સ્ટ છે અટલ થિંકિંગ ઓફ ઇન્સ્ટિટ્યુશન ઓન ઇનોવેશન અચીવમેન્ટ્સ. તો આ સ્કીમ પણ આપણને ગવર્નમેન્ટ લઈ આવ્યું છે. નેક્સ્ટ સ્કીમ, બરોબર, કે જેને ઇન્ફોર્મેશન કલેક્ટ કરવાની છે કે શું કામ એને બીમાર પડે છે અથવા તો પાણીનો ટાંકો ગવર્નમેન્ટ અહીંયા મૂક્યો છે મિડલમાં તો શું કામ એને એ લોકો ત્યાંથી પાણી નથી લેતા, એટલે કયા કયા પ્રોબ્લેમ ફેસ કરવા પડે છે, બરોબર. તો એના માટે એને પર્સનલી જઈને મળવાનું છે, ઇન્ટરવ્યુ કન્ડક્ટ કરવાનું છે, ઓબ્ઝર્વેશન કરવાના છે. તો એને શું કહેવાય, એમ્પથાઇઝ. એમ્પથાઇઝ ની અંદર શું શું આવે તો આ બધી વસ્તુ, ઓબ્ઝર્વેશન, ઇન્ટરવ્યુ કન્ડક્શન, બરાબર. પર્સનલ ઇન્ટરવ્યુ કન્ડક્શન કરો, ઓબ્ઝર્વ કરો, અથવા તો પર્સનલી જઈને પૂછો એના પર્સનલ મેટર વિશે કે તમારે ઘરમાં કેટલા મેમ્બર છે, એમની એજ ગ્રુપ કેટલી છે, એની ઇન્કમ કેટલી છે, આ બધી વસ્તુ જે ક્વેશ્ચન આન્સર કરીએ છીએ ધેટ ઇઝ કોલ્ડ એમ્પથાઇઝ. સેકન્ડ છે ડિફાઇન, અને ઇલેક્ટ્રિસિટીની પણ જરૂર ન પડે, બરાબર. તો એ રીતે પોર્ટેબલ એને આ વસ્તુ મળી જાય એના માટે એ લોકોએ ડિઝાઇન થિંકિંગ, નવો આઈડિયા લઈ આવે. આપણે કોઈ પણ વસ્તુનું સોલ્યુશન લઈ આવી છે, કોઈ નવો આઈડિયા લઈ આવી છે ધેટ ઇઝ કોલ્ડ આઈડિયા.
કઈ પણ પ્રોબ્લેમનું જે ડિફાઇન્ડ પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન કેની અંદર હશે? આઈડીએફ ની અંદર. નેક્સ્ટ છે પ્રોટોટાઇપ. પ્રોટોટાઇપ એટલે કે ડિઝાઇન, ન્યુ ડિઝાઇન બનાવી, બરોબર? કે ઈ આપણે જે બનાવ્યો છે, જે નવો આઈડિયા લીધો છે, એ કેટલા દિવસની અંદર લોન્ચ થશે, એની કોસ્ટ કેટલી હશે, એનો યુઝ કેટલા લોકો કરશે, એના એન્ડ યુઝર કેટલા હશે, ધેટ ઇઝ કોલ્ડ પ્રોટોટાઇપ, બરોબર? કે જે ફાઇનલ આખી પ્રોડક્ટ નથી બની, પણ એની ટેમ્પરરી ડિઝાઇન કેવી હશે, એનું ટેમ્પરરી લુક કેવો હશે, ઇટ ઇઝ ઇન્ક્લુડિંગ પ્રોટોટાઇપ. અને લાસ્ટ ફેઝ ઓફ ડિઝાઇન થિંકિંગ ઇટ ઇઝ ટેસ્ટિંગ. ટેસ્ટિંગ એટલે આપણે એન્ડ યુઝરને આ વસ્તુ ફ્રીમાં ટેસ્ટ કરવા આપવાની, એટલે જેથી આપણને ખબર પડે કે આ પ્રોબ્લેમ શું છે, કોઈ રિયલ પ્રોબ્લેમ હજી ફેસ થાય છે આ પ્રોડક્ટ લોન્ચ કર્યા પછી, બરોબર? તો એમાં આપણે તમારો નવો પ્રોટોટાઇપ લઈને જવાનું કે એનું સોલ્યુશન આ રીતે છે, એની ડિઝાઇન આ રીતે છે, અને ટેસ્ટિંગ એટલે એન્ડ યુઝરને એ ટેસ્ટ કરવા માટે આપવાની. ફોર એક્ઝામ્પલ, અત્યારે કોરોના કેટલો બધો છે, તો તમે વેન્ટિલેટરની આપણે ઘણી બધી જરૂર પડે છે, બરોબર? તો ઘણા બધા પેશન્ટ છે એનો ડેડ રેશિયો બહુ વધી જાય છે અમુક મંથ ડ્યુરેશનમાં, તો તમે એમાં એમ્ફસાઇઝ કરી શકો, એમાં ક્વેશ્ચન કરી શકો કે કઈ વસ્તુને લીધે, તમે ડોક્ટરની હેલ્પથી કે કઈ વસ્તુને લીધે આ ડેડ રેશિયો છે એ વધારે વધે છે, પછી એના પ્રોબ્લેમ કઈ જગ્યાએ ડિફરન્ટ, પછી તમારી પાસે કોઈ ન્યૂ આઈડિયા છે કે તમે વેન્ટિલેટર છે આ રીતે તમે આપી શકો ઓછા ભાવમાં, અથવા તો બધા પેશન્ટ સુધી પોર્ટેબલ રીતે બહુ બધાને પ્રોવાઈડ થઈ જાય, એના માટે કોઈ સોલ્યુશન છે તો એ આઈડિયાની અંદર આવશે. એની ડિઝાઇન કેવી હશે? હેવી હશે, ઇલેક્ટ્રિસિટીની જરૂર પડે છે કે નહીં, કોસ્ટલી હશે કે નહીં, એ બધું કેની અંદર ડિફાઇન કરી શકો છો? પ્રોટોટાઇપની અંદર. અને એન્ડ યુઝર એટલે ટેસ્ટિંગ એટલે તમે એન્ડ યુઝરને તમે યુઝ કરવા માટે આપો છો, ટેસ્ટ કરવા માટે આપો છો કે કોઈ પ્રોબ્લેમ છે કે નહીં. વાય, હાઉ, એક્ઝામ્પલ, આ બધા સો ઓન ક્વેશ્ચન હોય, બરોબર? તો એમ્ફસાઇઝની અંદર આવા બધા ક્વેશ્ચન તમને થવા જોઈએ, પણ આ વોટ, વાય, હાઉ છે આના માટે છે. વોટ એટલે કે તમારે અત્યારે આની અંદર શું હશે તો ટાર્ગેટ ઓડિયન્સ છે એને ઓબ્ઝર્વ કરવાનું છે અને તમે એંગેજ હશો એની સાથે. વાય એટલે આપણે એમ્ફસાઇઝની જરૂર શું કામ એને પડી, તો કે એના રિયલ પ્રોબ્લેમને ઓબ્ઝર્વ કરવા માટે. અને હાઉ એટલે કેવી રીતે કરશું, તો યુ વિલ કન્ડક્ટ સર્વે, ઇન્ટરવ્યુ એન્ડ ઓબ્ઝર્વેશન ડિફાઇન કરવાના ડિફાઇનની અંદર. અને એ શું કામ એને જરૂર પડે છે, તો કે કોઈ પણ ન્યૂ આઈડિયા લઈ આવવા માટે આપણી પાસે સેટ ઓફ પ્રોબ્લેમ પહેલા હોવા જોઈએ. ડાયરેક્ટ માર્કેટમાં પ્રોડક્ટ લોન્ચ ન કરી શકીએ, પહેલા એ પ્રોડક્ટ નહોતી તો યુઝરને કયા પ્રોબ્લેમ ફેસ કરવા પડે છે, અથવા તો એની રિક્વાયરમેન્ટ શું છે, તો એ ડિફાઇન પ્રોબ્લેમ સ્ટેટમેન્ટની અંદર ડિફાઇન થાય છે. અને સામાન તો એને શું કહેવાય? ક્રિટિકલ થિંકિંગ. કોઈ પણ આર્ગ્યુમેન્ટને એક્સેપ્ટ નહીં કરી લેવાનું. તો એના માટે કઈ વસ્તુ હોય તો કે રીઝનિંગ હોય, ઇવેલ્યુએટિંગ હોય, ઇવેલ્યુએશન થાય તો પણ તમે તમારું થિંકિંગ છે એ કરી શકો છો. ક્રિટિકલ થિંકિંગ હોવું જોઈએ, સિમ્પલ થિંકિંગ નહીં, બરાબર? સિમ્પલ થિંકિંગ અને ક્રિટિકલ થિંકિંગનો ડિફરન્સ ખ્યાલ છે? અને પછી પ્રોબ્લેમ સોલ્વિંગ, ડિસિઝન મેકિંગ, એનાલાઇઝિંગ, એટલે આ બધાની હેલ્પથી તમે ન્યૂ આઈડિયા છે એ લઈ આવી શકો છો માર્કેટની અંદર, બરાબર? તો જો તમારું થિંકિંગ ક્રિટિકલ થિંકિંગ હોય તો આપણને નવો બધો આઈડિયા આવે. લાસ્ટ એન્ડ acquire bigger insight about user experience. એટલે એમાં શું થશે? ક્રિટિકલ થિંકિંગ છે યુઝર એક્સપિરિયન્સ ઉપરથી, કોઈ પણ યુઝરને એક્સપિરિયન્સ કેવો હશે તો એના ઉપરથી આપણે એને ક્વેશ્ચન આન્સર કરશું, હાઉ, વેન, વાય, શું કામ એને આ બધી વસ્તુ થઈ. ક્રિટિકલ થિંકિંગ એટલે આપણે એને ક્વેશ્ચન ક્યાં લગી કરવાના છે કે જ્યાં લગી પૂરેપૂરું આઉટપુટ આપણને 100% સેટિસ્ફાઈડ આઉટપુટ ન મળે ત્યાં સુધી આપણા થિંકિંગ છે એ ચાલુ હોવા જોઈએ, ક્રિટિકલ થિંકિંગ હોવા જોઈએ, બરાબર? તો એનાથી જો ડિઝાઇન થિંકિંગ અને પ્રોડક્ટ નહોતા લોન્ચ કરતા તો એ પહેલા તમારે કયા પ્રોબ્લેમ ફેસ કરવા પડતા હતા, તો એ વસ્તુ કહેવાની કે હું આ પ્રોડક્ટ લોન્ચ કરું છું પછીથી સોસાયટીને આટલી બધી હેલ્પફુલ થશે. જો રોંગ હોય તો આપણે એના ઉપર આર્ગ્યુમેન્ટ કરવાની ફરી પાછી, અને પછી લાસ્ટમાં આપણું કન્ક્લુઝન ડ્રો, કોઈ પણ ન્યૂ ઇનોવેશન આઈડિયા સાથે તમે આવી શકશો, ત્યાં સુધી નહીં આવી શકો.